તો આણંદ જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પરેશાની ભોગવવી પડે છે, ત્યારે કમોસમી વરસાદ થતા 42 ગામના ખેડૂતોએ વાવેલા પાકને નુકસાન થયું છે। 42 ગામના ખેડૂતોએ ડાંગરનો પાક વાવ્યો હતો, જોકે કમોસમી વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાતા પાક નિષ્ફળ ગયો છે। ત્યારે તારાપુરના ધારાસભ્ય પૂનમભાઈ પરમારે સમગ્ર વિસ્તારની મુલાકાત લીધી હતી। આ દરમિયાન ધારાસભ્યએ ખેડૂતો પાસેથી સમગ્ર સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો। કમોસમી વરસાદને કારણે ખેડૂતોએ સરકાર પાસેથી આર્થિક સહાયની માંગ કરી છે। ખેડૂતોને થયેલા નુકસાન અંગે પૂનમભાઈ પરમાર મુખ્યમંત્રીને રજૂઆત કરશે અને 42 ગામના ખેડૂતોને આર્થિક મદદની માંગ કરશે। જમીનોમાં જે પાકનું નુકસાન થયું છે, ડાંગરો પડી ગઈ છે, પાણી ભરાઈ ગયા છે, તૈયાર પાક નિષ્ફળ ગયો છે, જે જોવા માટે મને બોલાયો છે, મને રજૂઆત કરી છે। હું મારા 42 ગામના, મારા મત વિસ્તાર સોજિત્રા મત વિસ્તારના તારાપુર તાલુકાના 42 ગામના અને અમારા સોજિત્રા પીટલાદ અને સોજિત્રા તાલુકાના જે ડાંગરના જે પાક નિષ્ફળ ગયા છે એનું વળતર મળે, એની સહાય મળે અને તાત્કાલિક સહાય મળે, એના માટે હું મુખ્યમંત્રી સુધી રજૂઆત કરનાર છું। કમોસમી વરસાદના લીધે ભયંકર નુકસાન થયું છે ડાંગરોનું, ડાંગર સદંતર નિષ્ફળ ગઈ છે। આજે અમે અમારા માનનીય ધારાસભ્ય શ્રી પૂનમભાઈ ને અમે ખેતરમાં લાયા, એમણે જાતે નિરીક્ષણ કર્યું અને ડાંગર બિલકુલ નિષ્ફળ ગઈ છે। અમે એવી આશા રાખીએ છીએ કે સરકાર શ્રી અમને ખેડૂતોને ગમે રીતે સહાય આપે।